18 થી દેશમાં નવા રંગરૂપ વાળું લોકડાઉન ફોર ફાઇનલ, મોદીએ કરી 20 લાખ કરોડના આર્થિક પેકેજની જાહેરાત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણ આજે કરશે એલાન, આર્થિક પેકેજની બ્લુપ્રિન્ટની કરશે સત્તાવાર જાહેરાત. નવા 362 કેસ સાથે ગુજરાતમાં કેસનો આંક 8904 પર પહોંચ્યો. 24 કલાકમાં 24 દર્દીના મોત. ભાવનગરમાં વધુ એક પોઝિટિવ કેસ નોંધાયો. કન્ટેનમેન્ટ વિસ્તારમાંથી નવો કેસ આવ્યો સામે. ભાવનગરમાં કુલ કેસનો આંક 98 પર પહોંચ્યો. અમદાવાદ, પટના, મુંબઈ અને હાવડા માટે દિલ્હી પહોંચશે 4 સ્પેશિયલ ટ્રેન. અમદાવાદ રેલવે સ્ટેશનથી દિલ્હી માટે ટ્રેન થશે રવાના. મહારાષ્ટ્રમાં 24 કલાકમાં કોરોનાના 1026 નવા કેસ, કુલ દર્દીઓનો આંક 24000 ને પાર. નમસ્કાર, મંતવ્ય ન્યૂઝ સાથે હું ઝંખના દવે. નજર કરીએ મહત્વના સમાચાર પર. તો દેશમાં લોકડાઉનનો અત્યારે મહત્વનો નિર્ણય જે લેવામાં આવ્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાષ્ટ્રજોગ પોતાના સંદેશમાં ગઈકાલે એક મહત્વની જાહેરાત કરી છે. લોકડાઉન 4.0 18 મેથી નવા રંગરૂપ સાથે શરૂઆત થશે. 17 મે સુધી લોકડાઉનની સત્તાવાર જાહેરાત કરાશે, ત્યારે દેશને સંકટમાંથી ઉગારવા આર્થિક પેકેજની જાહેરાત પણ કરવામાં આવી શકે છે. ત્યારે 20 લાખ કરોડના આર્થિક પેકેજનું એલાન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે જે પ્રમાણે હાલ લોકડાઉન તબક્કો 3 ચાલી રહ્યો છે, આગામી સમયમાં લોકડાઉન 4.0 ચાલી શકે છે. ત્યારે મહત્વની બાબત છે કે 18 મેથી નવા રંગરૂપ અને નવા નિયમો સાથે લોકડાઉન 4.0ની શરૂઆત થઈ શકે છે. ત્યારે મહત્વનું છે કે જે પ્રમાણે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આખા દેશને સંબોધવામાં આવ્યો હતો, રાષ્ટ્રજોગ સંબોધન કરવામાં આવ્યું, તેમના આ સંબોધનમાં 20 લાખ કરોડના પેકેજની જાહેરાત કરાઈ. પેકેજ કા એલાન હો રહા હૈ, ઉસે જોડ દેં તો યે કરીબ કરીબ 20 લાખ કરોડ રૂપિયે કા હૈ. 20 લાખ કરોડ રૂપિયે કા હૈ યે પેકેજ. भारत की जीडीपी का करीब करीब 10% है. इन सबके जरिए देश के विभिन्न वर्गों को आर्थिक व्यवस्था की कड़ियों को 20 लाख करोड़ रुपए का संबल मिलेगा, सपोर्ट मिलेगा. 20 लाख करोड़ रुपए का एक पैकेज 2020 में देश की विकास यात्रा को 20 लाख 2020 में आत्मनिर्भर भारत अभियान को एक नई गति देगा. लॉकडाउन 4 पूरी तरह नए रंग रूप वाला होगा, नए नियमों वाला होगा. राज्यों से हमें जो सुझाव मिल रहे हैं उनके आधार पर लॉकडाउन 4 इससे जुड़ी जानकारी भी आपको 18 मई से पहले दी जाएगी. कोरोना संकट ने हमें लोकल मैन्युफैक्चरिंग, लोकल मार्केट, लोकल सप्लाई चेन, इसका भी महत्व बराबर समझा दिया है. संकट के समय में लोकल ने ही हमारी डिमांड पूरी की है. इसलिए आज से हर भारतवासी को अपने लोकल के लिए वोकल बनना है, लोकल के लिए वोकल बनना है. न सिर्फ लोकल प्रोडक्ट्स खरीदने हैं बल्कि उनका गर्व से प्रचार भी करना है. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત 20 લાખ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે અને જણાવ્યું છે કે આર્થિક પેકેજ સાથે જોડાયેલી બધી જ જાણકારીઓ વિત્તમંત્રી નિર્મળા સીતારમણ આવનાર કેટલાક દિવસોમાં આપશે.
पैकेज का ऐलान हो रहा है उसे जोड़ दें तो ये करीब करीब 20 लाख करोड़ रुपए का है, 20 लाख करोड़ रुपए का है ये पैकेज। भारत की जीडीपी का करीब करीब 10% है। इन सबके जरिए देश के विभिन्न वर्गों को आर्थिक व्यवस्था की कड़ियों को 20 लाख करोड़ रुपए का संबल मिलेगा, सपोर्ट मिलेगा। 20 लाख करोड़ रुपए का एक पैकेज 2020 में देश की विकास यात्रा को 2020 में आत्मनिर्भर भारत अभियान को एक नई गति देगा। नजर करिए आगळ महत्वना समाचार मळी रह्या छे। गईकाले जे प्रमाणे वडाप्रधान नरेन्द्र मोदी राष्ट्रजोग संबोधन कर्युं तेमना संबोधन में जाहेरात करवामां आवी। आजे आर्थिक पैकेज की जाहेरात थशे। केन्द्रीय नाणामंत्री सीतारमण आजे पैकेज की जाहेर करशे। जे प्रमाणे 20 लाख करोड़ पैकेज की वडाप्रधान नरेन्द्र मोदी जाहेरात करी हती, आजे विगतवार आ पैकेज की जानकारी आपवामां आवशे, तेनी पूरेपूरी जाहेरात कराशे। त्यारे 20 लाख करोड़ पैकेज की जयरे वडाप्रधान नरेन्द्र मोदी द्वारा पोताना संबोधन में जे बात कहेवामां आवी हती, आजना दिवसे ए आर्थिक पैकेज की जाहेरात थशे अने आ जाहेरात केन्द्रीय नाणामंत्री सीतारमण करशे। महत्वनुं छे के जे प्रमाणे अत्यारे लॉकडाउन 4.0 नी पण जाहेरात आगामी दिवसों में थई शके छे, नवा रंगरूप साथे तेनी शुरुआत थई शके छे, त्यारे राष्ट्रजोग संदेश में वडाप्रधान नरेन्द्र मोदीए 20 लाख करोड़ ना पैकेज की जो जाहेरात करी हती तेनी जे प्रमाणे संपूर्ण माहिती साथेनू पूरी जाहेरात आजे निर्मला सीतारमण द्वारा करवामां आवशे। तो वडाप्रधान नरेन्द्र मोदीए लॉकडाउन 4 अंगे माहिती आपता कह्युं के 18 मे पहला लॉकडाउन 4 अंगे माहिती संपूर्ण रीते आपवामां आवशे। लॉकडाउन 4 पूरी तरह नए रंग रूप वाला होगा, नए नियमों वाला होगा। राज्यों से हमें जो सुझाव मिल रहे हैं उनके आधार पर लॉकडाउन 4 इससे जुड़ी जानकारी भी आपको 18 मई से पहले दी जाएगी। तो वडाप्रधान आत्मनिर्भर भारत नवा विचार ने आवकारता भाजप प्रदेश प्रवक्ता भरत पंड्याए जणाव्यू के पीएम मोदी नी स्पीच में मोटिवेशन, विजन अने एक्शन नु प्रतिबिंब जोवा मळ्यु छे। नरेन्द्र भाई मोदी नी 35 मिनिट नी स्पीच में एक मोटिवेशन, विजन अने एक्शन नु प्रतिबिंब जोवा मळतु हतु। एमणे आपत्ति ए संदेश, संकल्प अने अवसर छे एम वात करी छे। एटलुं ज नहीं, आजे भारतीय जीवन शैली अने भारतीय विचार એ સમગ્ર વિશ્વ જોવાને અપનાવવા માટે તૈયાર છે। લોકલ માટે વોકલ બનીએ એમણે વાત કરી છે, એટલે લોકલ પ્રોડક્ટ એટલે સ્વદેશીનો વધુને વધુ વિચાર પ્રચાર એ લોકોમાં થાય એ માટેનો પણ એક એમણે સંદેશો આપ્યો છે અને આત્મનિર્ભર ભારતનો એક નવો વિચાર। तो जे प्रमाणे गईकाले राष्ट्रजोग संबोधन में वडाप्रधान नरेन्द्र मोदी आर्थिक पैकेज की जाहेरात करी छे, ते आर्थिक पैकेज ने लईने राजनीति गरमाई छे। जे प्रमाणे आ पैकेज की जाहेरात करवामां आवी तेने लईने वडाप्रधान मोदी की जाहेरात पर अमित चावड़ा द्वारा ट्वीट करवामां आव्युं छे, जेमां 20 लाख करोड़ क्यांक 15 लाख की जेम तो नथी ने ए प्रकारनुं एक टॉन्टिंग ट्वीट करवामां आव्युं छे। कोंग्रेस प्रमुख अमित चावड़ाए कटाक्ष कर्यो छे अने आ कटाक्ष जे वडाप्रधान नरेन्द्र मोदीए 20 लाख કરોડના પેકેજની જાહેરાત કરી છે તેની ઉપર આ કટાક્ષ ભર્યો ટ્વીટ કરવામાં આવ્યું છે। ત્યારે મહત્વનું છે કે જે પ્રમાણે આર્થિક પેકેજની જાહેરાત કરાઈ તેને લઈને ક્યાંક ને ક્યાંક આ રાજનીતિ ગરમાઈ રહી છે।
20 लाख करोड ક્યાંક 15 લાખની જેમ તો નથી ને એ પ્રમાણે કટાક્ષ કરવામાં આવ્યો છે અને જે પ્રમાણે આ કટાક્ષ ભર્યું ટ્વીટ કરવામાં આવ્યું છે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા કામેશ ચોકસી જોડાઈ ગયા છે કામેશ જણાવશો એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે અને આ પેકેજને લઈને અમિત ચાવડા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે શું કહેશો जणावी दो के गई काले सांजे जे वडाप्रधान नरेन्द्र मोदी राष्ट्रजोग संबोधन कर्यु हतु ने तेमा आर्थिक पैकेज की जाहरात करी है जेमा 20 लाख करोड़ पैकेज की जाहरात करवामां आवी हती देश ने आर्थिक संकट में उगरवा माटे कही शकाय के आ एक बहु मोटी जाहरात है कारण के 20 लाख करोड़ पैकेज की जाहरात करी हती अने तेमणे जणाव्युं हतुं के आजे जे सत्तावार रीतना जे पण केन्द्रीय मंत्री जे छे तेओ आज थी स्टेप बाय स्टेप विगतसर जे पण पैकेज जे छे तमाम क्षेत्र ने आवरी ले तेवा पैकेज नी सत्तावार रीतना जाहेरात करशे आ आज पैकेज की जाहरात करवामां आवी हती ने ते कही शकाय के अर्थतंत्र ने वेगवंत बनावा माटे खासा पैकेज की जाहरात थई हती तो तेने लईने राजनीति गरमाई होवाना समाचार पण सामे आव्या हता अने महत्वनी वात छे ए छे के कांग्रेस प्रमुख अमित चावड़ानी जो बात करें तो तेमणे ट्वीट करीने कटाक्ष कर्यो छे के 20 लाख करोड़ पैकेज क्या 15 लाख की जेम तो नहीं होय एटले कही शकाय के आर्थिक पैकेज की गई काले जे पण वडाप्रधान मोदीए जाहरात करी त्यारबाद राजनीति गरमाई छे अने कांग्रेस प्रमुखे ट्वीट करीने कटाक्ष कर्यो छे આભાર કામેશ સમગ્ર માહિતી બદલ તો ટ્વીટ કરીને કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કટાક્ષ કર્યો છે 20 લાખ કરોડ 15 લાખની જેમ તો નથી ને આ પ્રકારનો કટાક્ષ ટ્વીટ દ્વારા કરવામાં આવ્યો સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની રાજકોટમાં 14 મે થી ઉદ્યોગ ધંધાને છૂટછાટ આપવાની મંજૂરી આપવામાં આવી છે રાજકોટના કન્ટેનમેન્ટ સિવાયના તમામ વિસ્તારોમાં કલેક્ટરની મંજૂરી સાથે ઉદ્યોગો ખોલી શકાશે ત્યારે રાજકોટમાં એક સપ્તાહથી એક પણ નવો કેસ સામે નથી આવ્યો તો બીજી તરફ ચેમ્બર ઓફ કોમર્સ પણ સરકારના આ નિર્ણયને વધાવ્યો છે ઉદ્યોગકારોની માંગ છે કે રાજકોટના 8 થી 10 હજાર ઉદ્યોગોને મંજૂરી વિના શરૂ કરવા માટે છૂટ આપવી જોઈએ એક આંકડા મુજબ રાજકોટમાં 80% ઉદ્યોગો ધમધમશે વેપારીઓની માંગ છે કે નાના વેપારીઓ દુકાનદારોને પણ પોતાના ધંધા રોજગાર શરૂ કરવાની છૂટ આપવામાં આવે એટલે કે 14 મે થી રાજકોટ શહેરમાં કન્ટેનમેન્ટ ઝોન સિવાયના વિસ્તારમાં ઉદ્યોગ ધંધો ઇન્ડસ્ટ્રીઝને ફરીથી ચાલુ કરવાની જાહેરાત આજે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે રાજકોટ અગાઉથી જ એનો સમાવેશ ઓરેન્જ ઝોનમાં કરવામાં આવ્યો હતો પરંતુ એક અઠવાડિયા સુધી શહેરમાં કોઈ પણ ઉદ્યોગને ચાલુ ન કરવા માટેની સૂચનાઓ રાજ્યકક્ષાએથી જિલ્લા વહીવટીતંત્રને આપવામાં આવી હતી છેલ્લા એકાદ અઠવાડિયામાં રાજકોટ શહેરમાં કોઈ નવો કેસ ન નોંધાતા સરકારે આજે નિર્ણય કર્યો છે તો અમદાવાદમાં 15 મે થી અનાજ કરિયાણા અને શાકભાજીની દુકાનો ખોલવા મંજૂરી આપવામાં આવી છે અમદાવાદ કોર્પોરેશને શરતો સાથે દુકાનો ખોલવાની છૂટ આપવાનો નિર્ણય લીધો છે આ નિર્ણય મુજબ સવારે 8 થી બપોરે 3 વાગ્યા સુધી કરિયાણા અને શાકભાજીનું વેચાણ થઈ શકશે સાથે જ ફેરી અને હોમ ડિલિવરી સેવા પણ શરૂ થશે અનાજ દળવાની ઘંટી અને મેડિકલ સ્ટોર અત્યારની માફક ચાલુ રહેશે જો કે આખા શહેરમાં દુકાનો નહીં ખુલે પણ કોર્પોરેશને નક્કી કરેલા વોર્ડમાં જ દુકાનો ખોલી શકાશે દુકાનના તમામ સ્ટાફે ફરજિયાતપણે માસ્ક અને સેનિટાઈઝ ઉપરાંત ગ્લવ્સ અને કેપ પણ પહેરવી પડશે ત્યારે ગ્રાહકોએ શક્ય હોય ત્યાં સુધી ડિજિટલ પેમેન્ટ કરવું પડશે ખરીદ વેચાણ વખતે સોશિયલ ડિસ્ટન્સ પણ જાળવવું પડશે તો હવે ગુજરાતીઓ આઈસ્ક્રીમ અને કોલ્ડ્રિંક્સ પણ ખરીદી શકશે ગુજરાતમાં કોરોનાએ આતંક મચાવ્યો છે સાથે સાથે ઉનાળાના તાપના કારણે અમદાવાદીઓ ઘરમાં જ ત્રાહિમામ પોકારી ગયા છે ત્યારે આ બધા વચ્ચે થોડા રાહતના સમાચાર આવ્યા છે કેન્દ્રના ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કોલ્ડ્રિંક્સ આઈસ્ક્રીમ અને ફ્રોઝન ફૂડ જેવી ખાદ્યચીજોથી કોરોનાનું સંક્રમણ થતું ન હોવાની ગાઈડલાઇન્સ દરેક રાજ્યોને મોકલી છે ત્યારે આ ગાઈડલાઇનના મુજબ ગુજરાતમાં કોલ્ડ્રિંક અને આઈસ્ક્રીમના વેચાણમાં છૂટ મળી શકે છે ફૂડ કમિશનર કોશિયાએ તમામ કમિશનરોને પત્ર લખ્યો છે ઠંડા પીણાથી કોરોના ન ફેલાતો હોવાની છૂટ મળી શકે છે
આગળ વાત કરીએ ભાવનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે। ભાવનગરમાં વધુ એક પોઝિટિવ કેસ સામે આવ્યો છે। જે રીતે કોરોના વાયરસના કારણે થઈને સતત પોઝિટિવ કેસની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક કેસ ભાવનગરમાં સામે આવ્યો છે। કન્ટેનમેન્ટ વિસ્તારમાંથી જ આ નવો કેસ સામે આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે। ત્યારે 27 વર્ષીય મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, ત્યારે ભાવનગરમાં આ સાથે જ કુલ કેસનો આંક 100ની નજીક પહોંચી ગયો છે। ત્યારે ભાવનગરમાં કુલ કેસનો આંકડો જ્યારે 98 પર પહોંચ્યો છે, મહત્વનું છે કે વધુ એક કેસ પોઝિટિવ આવ્યો છે। સતત જે રીતે આ કેસમાં વધારો થઈ રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને ભાવનગરને ખૂબ જ કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે। રોડ રસ્તા સુમસાન ભાસી રહ્યા છે। આપ જોઈ રહ્યા છો કે લોકો સ્વેચ્છાએ પણ હવે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે 27 વર્ષીય મહિલાનો રિપોર્ટ પોઝિટિવ આવતા સતત લોકોને પણ હવે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે। વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે આપણી સાથે। અલ્પેશ જણાવશો, ભાવનગરમાં વધુ એક કેસ પોઝિટિવ આવ્યો છે, શું છે વિગત? જો જંકના ચોક્કસ જણાવી દઉં, ભાવનગરમાં ગઈકાલે સવારે 2 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જ્યારે સાંજે વધુ એક પોઝિટિવ કેસ નોંધાયો હતો, ત્યારે તંત્ર એલર્ટ બન્યું હતું। વાત કરીએ તો કણબીવાડ વિસ્તારના જે સવાઈગરની શેરી છે, ત્યાં 27 વર્ષની મહિલા છે, જેનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર દ્વારા મહિલાને 108 મારફત આઇસોલેશન વોર્ડમાં ખસેડવાની કામગીરી હાથ ધરાઈ હતી। જ્યારે જોવા જઈએ તો ભાવનગરમાં જે દિવસે ને દિવસે કેસ વધતા જાય છે, તેને લઈને તંત્રની ચિંતામાં વધારો થાય છે। આ તંત્ર દ્વારા તમામ પ્રકારના તાકેદારીના પગલાં હાથ ધરવામાં આવે છે, પરંતુ લોકોમાં ક્યાંક ને ક્યાંક જે અવેરનેસનો અભાવ દેખાઈ રહ્યો છે, જેને લઈને જે કેસો છે તે વધતા જાય છે। હાલ ભાવનગરમાં ટોટલ કેસનો આંક છે તે 98 પર પહોંચ્યો છે। જી, આભાર સમગ્ર માહિતી બદલ। તો ભાવનગરથી જે પ્રમાણે કેસ વધુ પોઝિટિવ સામે આવ્યો છે, સતત આંકડા વધી રહ્યા છે। અન્ય સમાચાર મળી રહ્યા છે પાટણથી, મહત્વના સમાચાર પર નજર કરીએ। પાટણમાં એક મહિલાનું મૃત્યુ થયું છે, ત્યારે કોરોના વાયરસના કારણે થઈને આ મહિલાનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે। 30 વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન જ મોત નિપજ્યું છે, ત્યારે ધારપુર હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા હતા અને સારવાર દરમિયાન આ મહિલાનું મોત થતા પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે। કોરોનાને લઈને અત્યાર સુધીમાં 2 લોકોના મોત થઈ ચૂક્યા છે, ત્યારે અત્યારના મહત્વના સમાચાર કે 30 વર્ષીય મહિલાનું કોરોના વાયરસના કારણે થઈને મૃત્યુ નિપજ્યું છે। આ ઘટના બની છે પાટણમાં। ત્રીસ વર્ષીય મહિલા કે જેઓ સારવાર લઈ રહ્યા હતા ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ કોરોના વાયરસના કારણે થઈને તેમનું મૃત્યુ નિપજ્યું છે। આ સાથે જ પાટણમાં મૃત્યુ આંક 2 પર પહોંચ્યો। તો કોરોના વાયરસે જે પ્રમાણે સમગ્ર વિશ્વમાં અજગર ભરડો લીધો છે, ત્યારે મહત્વનું છે કે સતત કેસમાં વધારા થઈ રહ્યા છે। દરેક રાજ્યોમાં કેસની સંખ્યા વધી રહી છે, સાથે જ છોટાઉદેપુર જિલ્લામાં પણ આજે નવા 3 રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે। બોડેલીના ધરોલિયા ગામે 3 કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, ત્યારે મુંબઈથી પોતાના વતન આવેલા શ્રમિકોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, ત્યારે છોટાઉદેપુરમાં કુલ 17 કોરોનાના કેસ નોંધાયા છે। પોઝિટિવ કેસની સંખ્યા 17 પર પહોંચી છે, 17 દર્દીઓ પૈકી 14 દર્દીઓ સાજા થયા છે। તો કોરોનાના પોઝિટિવ કેસનું અપડેટ આપતા આરોગ્યના અગ્ર સચિવ જયંતિ રવિએ જણાવ્યું હતું કે છેલ્લા 24 કલાકમાં નવા 362 કેસ નોંધાયા છે, જ્યારે 466 દર્દી ડિસ્ચાર્જ થયા છે, તો 24 દર્દીના મોત નિપજ્યા છે। ગુજરાતમાં કુલ કોવિડ 2019ના 362 પોઝિટિવ કેસીસ આવ્યા છે, 466 જેટલા લોકો ડિસ્ચાર્જ થઈ ગયા છે, સારા એમની સારવાર થઈ ગઈ છે, ચિકિત્સા પૂર્ણ થઈને બિલકુલ સારા થઈને ઘરે પાછા જાય છે। પરિસ્થિતિ અમદાવાદમાં ગુજરાતભરમાં એકદમ અંકુશ હેઠળ છે, બિલકુલ સ્ટેબલ છે, નિયંત્રણ હેઠળ છે। આપણે જોઈ શકીએ છીએ કે આજે જે પોઝિટિવ કેસીસ આવ્યા એના કરતાં પણ ડિસ્ચાર્જના કેસીસ વધારે છે। સારવાર દરમિયાન જેટલા લોકોનું દુઃખદ મૃત્યુ થયું છે, એમાં 4 એવા લોકો છે કે જેમનું મૂળ મૃત્યુનું કારણ કોવિડ 2019નું સંક્રમણ છે એવું કહી શકીએ। પ્રાથમિક પ્રાઇમરી કોઝ ઓફ ડેથ કોવિડ હતું, અને 20 એવા લોકો છે કે જેમને પહેલેથી અન્ય ગંભીર બીમારી, જેને આપણે કો મોર્બિડ કન્ડિશન્સ કહીએ, પહેલેથી હતું અને સાથે આ કોવિડના સંક્રમણ પણ થવાથી એમનું દુઃખદ અવસાન થયું છે।
तो हाल महत्वना समाचार पर नजर करिए। अमदावाद में जे कुल केस नो आंकड़ो छे ए 6354 पर पहुंचो छे, जारे वडोदरा 574 पर टोटल केस नो आंक पहुंचो छे। सूरत नी वात करिए 944 पर केस नो आंक पहुंचो छे। मृत्यु आंक 40 पर पहुंची गयो छे, त्यारे राजकोट में 66 केस नोंधाया छे। मृत्यु आंक 2 अने 46 लोको डिस्चार्ज थया छे, जारे भावनगर में 97 केस नोंधवामां आव्या, 7 मृत्यु अने डिस्चार्ज 42 लोको थया छे। जारे आणंद में 80 केस नोंधवामां आव्या छे, 7 मृत्यु अने 70 लोको डिस्चार्ज थया छे। वात करिए भरूचनी, 32 पॉजिटिव केस आव्या छे, 2 मृत्यु थया छे। त्यारे महत्वनुं छे, जो गांधीनगर पर नजर करवामां आवे तो 142 केस नोंधाया छे, 5 मृत्यु थया छे अने 45 जेटला लोको डિસ્ચાર્જ થયા છે। પાટણમાં 29 કેસ નોંધાયા છે, ત્યારે મહત્વનું છે કે સતત જે પ્રમાણે કેસ વધી રહ્યા છે, પંચમહાલમાં 65 કેસ નોંધાયા છે અને 4 લોકો મૃત્યુ પામ્યા છે। સતત આખા દેશમાં જે પ્રમાણે કોરોના વાયરસના પોઝિટિવ કેસની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે, ત્યારે મહત્વનું છે કે દિવસે ને દિવસે આ જે પોઝિટિવ કેસની સંખ્યા વધી રહી છે તેને નાથવા માટે સરકારે અત્યારે ખૂબ જ ચિંતિત થવાની જરૂર છે અને સાથે જ આ પોઝિટિવ કેસના આંકને નાથવા માટે સતત પ્રયત્નશીલ પણ રહેવાની જરૂર છે। આગળ વાત કરીએ તો ઈ ટિકિટ પર જ રેલવે સ્ટેશનમાં પ્રવેશ આપવામાં આવશે। રાજ્ય પોલીસ વડાએ કહ્યું કે નિયમોનું પાલન કરાવવા માટે પોલીસને સૂચના પણ આપી દેવામાં આવી છે। ટ્રેન ચાલુ કરવામાં આવેલ છે તેનું ટિકિટનું બુકિંગ માત્ર ઓનલાઈન જ થાય છે। આ માટે રેલવે સ્ટેશન ખાતે કાઉન્ટર ઉપરથી ટિકિટ મળતું નથી, જેથી લોકોએ ટિકિટ લેવા માટે રેલવે સ્ટેશન ઉપર જવું નહીં। ઓનલાઈન બુકિંગ મારફતે મેળવેલ કન્ફર્મ્ડ ઈ ટિકિટ ઉપર જ મુસાફરોને રેલવે સ્ટેશન ઉપર પ્રવેશ આપવામાં આવશે। તો હવે આગામી દિવસોમાં જ્યારે ટ્રેન દોડતી થશે ત્યારે અમદાવાદથી દિલ્હી જવા માટે એક ટ્રેન રવાના થશે। મહત્વના સમાચાર પર નજર કરીએ, અમદાવાદથી દિલ્હી જવા માટે આજે ટ્રેન રવાના થશે। પેસેન્જરને લઈને આ ટ્રેન આજે સાંજે રવાના કરવામાં આવશે। મહત્વનું છે, છેલ્લા ઘણા સમયથી રેલ વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો, ત્યારે સાંજે 6:20 કલાકે દિલ્હી માટેની આ ટ્રેન રવાના થશે। ગઈકાલથી અમદાવાદથી દિલ્હી ટ્રેન શરૂ થઈ ગઈ છે, ત્યારે 45 દિવસના લોકડાઉન બાદ આ પેસેન્જર ટ્રેનને શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને લોકો દિલ્હીથી અમદાવાદ અને અમદાવાદથી દિલ્હી જઈ શકશે। ત્યારે મહત્વનું છે કે ગઈકાલથી જ આ ટ્રેનની શરૂઆત થઈ છે, ત્યારે પેસેન્જરોને લઈને આજે સાંજે ટ્રેન દિલ્હી માટે રવાના કરવામાં આવશે। સાંજે 6:20 કલાકે આ ટ્રેન રવાના થશે। સુરતથી મળી રહ્યા છે મહત્વના સમાચાર, તેની પર નજર કરીએ। સુરતમાં એપીએમસી શરૂ કરવામાં આવશે। મહત્વનું છે, છેલ્લા ઘણા સમયથી લોકડાઉનને ધ્યાનમાં રાખીને બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે આજથી એપીએમસી માર્કેટ ફરી એકવાર શરૂ કરવામાં આવશે। સરદાર માર્કેટમાં શાકભાજી અને ફળ ફળાદે લાવવાની છૂટ આપી દેવામાં આવી છે, ત્યારે લોકડાઉનના નિયમોનું પણ સંપૂર્ણ રીતે પાલન કરવાનું રહેશે, સોશિયલ ડિસ્ટન્સ પણ મેન્ટેન કરવાનું રહેશે। સાથે જ ખરીદ વેચાણ સમયે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું ખૂબ જ જરૂરી છે, ત્યારે લોકડાઉનના નિયમોનું પાલન કરવું, એટલે કે માસ્ક પહેરવું, સેનેટાઇઝરનો ઉપયોગ કરવો, આ બધા જ નિયમોને પાળવા ખૂબ જ જરૂરી છે અને આ નીતિ નિયમોની સાથે આજથી એપીએમસી માર્કેટની શરૂઆત કરવામાં આવશે અને આ સરદાર માર્કેટમાં શાકભાજી અને ફળફળાદી લાવવાની છૂટ આપી દેવામાં આવી છે, પરંતુ શરતોને આધીન, એટલે કે લોકડાઉનના નિયમોનું બધું જ પાલન કરવામાં આવશે। ચુસ્તપણે આ નિયમોનું પાલન કરવામાં આવે અને લોકો સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરે, માસ્ક અને સાથે જ સેનેટાઇઝરનો પણ સમયાંતરે ઉપયોગ કરતા રહે તે જરૂરી છે। મોરબીથી મળી રહ્યા છે મહત્વના સમાચાર, તેની પર નજર કરીએ। મોરબીમાં એક અતિ વિશેષ કહી શકાય તેવી એક ઘટના બની છે, જેમાં પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે। ખૂબ જ શરમજનક કહી શકાય તેવી આ ઘટના બનવા પામી છે। ભાજપ કાર્યકર દ્વારા પીઆઈને કચડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે। અગાઉ પીઆઈ અને ભાજપ કાર્યકર વચ્ચે તકરાર થઈ હતી, તેમની આ તકરારને ધ્યાનમાં રાખીને આ શરમજનક કહી શકાય તેવો આ કિસ્સો બન્યો છે। પીઆઈ દ્વારા પોલીસ ઉચ્ચ અધિકારીઓની ટીમ
घटना स्थले पहुंची है। त्यारे महत्वनुं छे के पोतानी आंतरिक तकरारना कारणे थईने पोलीस पर कार चढ़ावानो आ प्रयास करवामां आव्यो छे, एटले के तेने कचडी नाखवा माटे थईने भाजप कार्यकर द्वारा पीआई ने कचडवानो आ प्रयास हाथ धरायो छे। वधु माहिती मेळवीए संवाददाता बळदेव भटवाड़ जोड़ाई गया छे। जी बळदेव, जणावशो पीआई ने कचडवा माटेनो प्रयास हाथ धरवामां आव्यो, शुं छे विगत? जी बिल्कुल, जंकना चौकसथी जणावी दऊं के हळवद पोलीस हळवद सरा चौकड़ी खाते ज्यारे लॉकडाउन नुं पालन करावी रही थी ते वेळाए अचानक ज जे भाजपना नेता कहेवाता नेता छे ते पोते पोतानी कार लई अने सरा चौकड़ी खाते आवी पीआई संदीप खांभला ज्यां ऊभा हता त्यां आवीने केम हवे हळवद पोलीस स्टेशनमां नोकरी करे छे ते हुं जोई लईश तेवा शब्द बोली, अपशब्द बोली पीआई नो धक्को मारी अने नीचे पछाड़ी अने त्यारबाद कार माथे चढ़ावानो प्रयत्न करीने त्यांथी फरार थई गया हता। आ बनावने लईने मोरबी एसओजी एलसीबी सहित डीएसपी सहितना काफलो जे छे तात्कालिक જ સરા ચોકડી ખાતે આવી પહોંચ્યો હતો। જી જી આભાર સમગ્ર માહિતી બદલ। તો હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે પ્રમાણે એક પીઆઈ ને કચડી નાખવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, શરમજનક કહી શકાય તેવી આ ઘટના બનવા પામી છે। ત્યારે મહત્વનું છે પોતાની આંતરિક તકરારને આ મોટું સ્વરૂપ આપી દીધું છે। તો દેશનું સૌથી અમીર માનવામાં આવતું તિરુપતિ બાલાજી મંદિર પણ લોકડાઉનના કારણે આર્થિક સંકટના દોરમાંથી પસાર થઈ રહ્યું છે। મંદિર ટ્રસ્ટ આ મહિને તેમના 21,000 કર્મચારીઓને સમય પર પગાર આપવામાં પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે। દેશના સૌથી અમીર મંદિર પર તોડાયું આર્થિક સંકટ। તિરુપતિ બાલાજી મંદિર કર્મચારીઓનો પગાર વિલંબમાં। દેશનું સૌથી અમીર માનવામાં આવતું તિરુપતિ બાલાજી મંદિર પણ લોકડાઉનના કારણે આર્થિક સંકટના દોરમાંથી પસાર થઈ રહ્યું છે। મંદિર ટ્રસ્ટ આ મહિને તેમના 21,000 કર્મચારીઓને પગાર આપવામાં પરેશાનીનો સામનો કરી રહ્યું છે। જો કે કર્મચારીઓને તેની જાણકારી પણ આપી દેવાઈ છે કે પગાર કાપવામાં કે અટકાવવામાં નહીં આવે, પણ થોડો વિલંબ થઈ શકે છે। લોકડાઉનના કારણે 20 માર્ચથી દર્શન થયા બંધ। દરરોજ લગભગ 80,000 શ્રદ્ધાળુ આવતા હતા। એક મહિનામાં અંદાજિત 150 થી 170 કરોડનું દાન હુંડીઓથી મળતું હતું। 20 માર્ચથી શ્રદ્ધાળુઓ માટે બંધ તિરુપતિ મંદિરને લગભગ 400 કરોડના દાનનું નુકસાન થઈ ચૂક્યું છે। દાનમાં આવેલા ઘટાડાના કારણે ટ્રસ્ટને તેના દૈનિક કાર્યો અને ખર્ચાઓમાં મુશ્કેલી પડી રહી છે। આ નાણાકીય વર્ષ 2020-21 માટે ફેબ્રુઆરીમાં ટ્રસ્ટે 3,309 કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવ્યું હતું। ટ્રસ્ટમાં 21,000થી વધુ કર્મચારીઓ છે, તેમાંથી 8,000 કર્મચારી સ્થાયી છે, જ્યારે 13,000 કર્મચારી કોન્ટ્રાક્ટ પર છે। મંદિરને એક મહિનામાં 200 થી 220 કરોડની આવક મંદિરને થાય છે, તેમાંથી 120 કરોડ રૂપિયા તો માત્ર પગાર અને ભથ્થા પર ખર્ચ થાય છે। મંદિર ટ્રસ્ટ ફિક્સ ડિપોઝિટ અને સોનાનો ઉપયોગ નહીં કરે। 1400 કરોડની કેશ અને લગભગ 8 ટન સોનું રિઝર્વ છે। મંદિર ટ્રસ્ટના ચેરમેને સ્પષ્ટ કર્યું છે કે પગાર અને ભથ્થા માટે મંદિર ટ્રસ્ટ ક્યારેય તેમની ફિક્સ ડિપોઝિટ અને ગોલ્ડ રિઝર્વને હાથ નહીં લગાડે। તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટ્રસ્ટ પાસે લગભગ 1400 કરોડની કેશ અને લગભગ 8 ટન સોનું રિઝર્વ છે। આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીએ પણ ટ્રસ્ટને આવું ન કરવા માટે કહ્યું છે, કારણ કે આ નાણું અને સોનું ભક્તોએ આપ્યું છે, તેમની સાથે તેમની ભાવનાઓ જોડાયેલી છે, તેનો ઉપયોગ ટ્રસ્ટના ખર્ચાઓ માટે નહીં કરવામાં આવે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ, વધુ અપડેટ માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ। મંતવ્ય ન્યૂઝના વધુ સમાચાર મળશે એક ક્લિક પર, ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ તમને મળશે પર...